કોણ લાજો રટો એક લાઈનમાં બહાર આવે કે તારા 10 રૂપિયા મળે કે લા કોણ હું કે એક લાઈનનું મળે 10 રૂપિયા એમ ને એક માં 10 મળે એમ ને એક લાઈનમાં બહાર આવે તો 10 રૂપિયા મળે કે નાટા ભાઈ કે સિદ્ધડો કે નસીક તેલ દો ભાજી મળે કોણ મળે અરે પેલા ને એ કોણ અરે પણ ભાજી બનાવ દેતો હવે આ કાઈ નો ભૂખા ભરે તો